શું તમારા કોબીનો સંભારાનો પણ કલર સરસ નથી આવતો, ટેસ્ટ નથી આવતો? તો આજના આ વિડીયોમાં હું તમારી સાથે એકદમ સરળ રીત શેર કરીશ, જેનાથી તમારા કોબીનો સંભારો ટેસ્ટી તો બનશે, સાથે કલર પણ ખૂબ જ સરસ આવશે. તો કોબીનો સંભારો બનાવવા માટે આપણે 200 ગ્રામ જેટલી કોબી લઈ લીધી છે, જેને આવી રીતે મીડિયમ થિકનેસની સાઇઝમાં આપણે લાંબા લાંબા ચીરિયાઓ કરી લીધા છે, છીની લીધી છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 1/2 ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. આ સમયે હળદર નાખવાથી કોબીનો કલર છે ને એ ખૂબ જ સરસ આવે છે. આવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી થોડી વારમાં જ કોબી પોતાનું પાણી છોડશે અને કોબી છે એ ક્રન્ચી થઈ જાય છે. કોબીના સંભારામાં એક જ વસ્તુ મેઇન હોય છે કે કોબીનો સંભારો ક્રન્ચી હોય છે. જો એ સોફ્ટ થઈ જાય તો એ સંભારો નથી કહેવાતો, એ શાક બની જાય છે. અહીં આપણે ફક્ત કોબીને એટલું મસળીશું. આવી રીતે મસળતા હાથમાં એમ લાગે કે હવે પાણી છૂટવા માંડ્યું છે, તો બસ એટલું જ મસળવાનું છે. અને આને આપણે લાંબા સમય સુધી રાખી પણ નહીં મૂકીએ. જો વધારે લાંબા સમય સુધી રાખી દઈશું તો કોબી છે સોફ્ટ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો હાથમાં મારું પાણી દેખાવા માંડ્યું છે, એટલે મેં આને સાઈડમાં મૂકી દીધું છે. હવે બીજી તરફ મેં ગાજર અને મરચાં લીધા છે. તો એક મોટી સાઇઝનું ગાજર અને 3 મોટા મરચાં લાંબા ચીર્યા કરેલા અને તીખાશ માટે 2 તીખા મરચાં લીધા છે, કારણ કે કોબીનો સંભારો થોડોક ટેસ્ટી બનશે તો વધારે સરસ લાગશે. એમાં બીજા કોઈ મસાલા આપણે ઉમેરતા નથી. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આપણે કોબીનો સંભારો વઘારવા માટે કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તમે ઈચ્છો તો વધારે તેલમાં પણ બનાવી શકો છો, પણ કોબીના સંભારામાં બહુ તેલ નથી હોતું. હવે તેલ ગરમ થઈ ચૂક્યું છે તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/2 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને આને સારી રીતે તતડાવી લેશું. અહીં રાઈનો વઘાર સારી રીતે થવો ખૂબ જ જરૂરી છે, કારણ કે રાઈનો જ વઘારનો જે સુગંધ છે એ સંભારામાં વધારે સરસ આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી એવી ફૂટી ચૂકી છે. હવે સૌ પ્રથમ આપણે આની અંદર જે તીખાશ માટે મરચાં લીધા છે, 2 તીખા મરચાં ઝીણા સમારેલા, એ નાખી દઈશું. તમે છો તો અહીં લાંબા ચીર્યા કરીને પણ એને લઈ શકો છો. તો પહેલાં આપણે મરચાં નાખી દઈશું અને ત્યારબાદ ગાજર અને મરચાં નાખી દઈશું, જે આપણે ઊભા ચીર્યા કરીને લીધા છે. તો આમાં જે મરચાં લીધા છે આપણે મોડા લીધા છે, અહીં તમે જોઈ શકો છો. અને આ સંભારાને હાઈ ફ્લેમ ઉપર જ પકાવવામાં આવે છે. ગેસની ફ્લેમને બિલકુલ સ્લો નહીં કરતા, નહીંતર એનું શાક થઈ જશે સંભારા થવાને બદલે. હાઈ ફ્લેમ ઉપર જ આપણે શાકભાજીઓને સાંતળીશું, જેથી એનો ક્રંચ મેન્ટેન રહે. અહીં ગાજર અને મરચાં વધારે સોફ્ટ ન થઈ જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ સમયે આપણે ગાજર અને મરચાંના માપનું મીઠું નાખી દઈશું, કારણ કે કોબીમાં આપણે ઓલરેડી મીઠું નાખેલું છે. અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખી દઈશું. પછી તમે જોજો કે કલર કેટલો સરસ આવે છે સંભારાનો. સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો ચટાકેદાર લાલ ગાજરનો કલર અને લીલોછમ મરચાંનો કલર જળવાઈ રહેલો છે. અને અહીં તમે જોઈ શકો છો કે બંનેના ક્રંચ મેન્ટેન રહ્યા છે, પણ હલકા એવા સતળાઈ ચૂક્યા છે. તો બસ આ જ સ્ટેજ સુધી આપણે આને પકાવવાના છે, વધારે આપણે નહીં પકવી. તો ક્યાં સુધી પકવાના છે, કેવી રીતે ખબર પડે? તો આવી રીતે મરચાં ઉપર તમે જોઈ શકો છો સેજ ફૂલી ચૂક્યું છે અને ગાજર છે એ ઉપરથી થોડું સોફ્ટ થઈ ચૂક્યું છે, પણ એનો ક્રંચ જળવાઈ રહેલો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ફ્લેમ હાઈ જ છે. બાજુમાં જે કોબી આપણે મીઠું અને હળદર દઈને રાખી હતી એને આવી રીતે 2 હાથોની મદદથી નીચોવીને નાખવાનું છે. જો પાણી સાથે નાખશો તો સંભારાનું શાક થઈ જશે. તો આવી રીતે પાણી નીચોવીને જ નાખવાનું છે. તો આ પાણીનો ઉપયોગ તમે દાળ કે બીજા કોઈ પણ શાકમાં કે રોટલીના લોટ બાંધવામાં પણ ઉપયોગ કરી શકો છો. આ પાણીને ફેંકી ન દેવું, પણ અહીં કોબીને નીચોવીને જ લેવી, જેથી એનો જે ક્રંચ છે એ જળવાઈ રહે. સારી રીતે મિક્સ કરતા રહીશું અને કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો કે જે આપણે કોબીને પલાળીને રાખી હતી એનામાંથી કેટલું બધું પાણી છૂટ્યું છે. જો તમે એમને કોબીનો સંભારો બનાવો તો પાછળથી કોબી છે સોફ્ટ પડી જાય છે, એટલા માટે જ આપણો કોબીનો સંભારો ટેસ્ટી નથી બનતો. હવે કન્ટિન્યુ ચલાવતા મને આને સાંતળતા 1 મિનિટનો સમય થઈ ચૂક્યો છે, કારણ કે મીઠું દઈને કોબીને રાખી હતી તો કોબી ઓલરેડી આપણી થોડીક સોફ્ટ થઈ ચૂકી હોય છે, વધારે આપણે ઘડાવવાની જરૂર નથી. હવે આ સમયે કોબીના માપનું થોડુંક મીઠું નાખી દઈશું, જે મને ઓછું લાગી રહ્યું હતું. તો આ સમયે મીઠું ટેસ્ટ કરી લેવું, કારણ કે પાણીમાં મીઠાનો ભાગ જતો રહે છે. તો ટેસ્ટ કર્યા પછી જ આપણે મીઠું નાખવાનું છે. તો ટોટલ આપણે 1.5 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર કન્ટિન્યુ આને ચલાવતા રહ્યું છે અને સાંતળી લીધું છે. તો આ સંભારો તૈયાર છે સર્વ કરવા માટે. સર્વ કરતી વખતે ઉપરથી થોડી કોથમીર ભાજી નાખી છે. તો રોજબરોજનો જમવાનો સ્વાદ બમણો કરવા માટે તમે આ કોબીનો સંભારો એકવાર જરૂરથી બનાવજો. તો આજની આ મારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો.
મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.